حول ولا قوة إلا بالله العلي العظيم. حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، يا من ذكره شرف للذاكرين، يا من شكره فوز للشاكرين، يا من طاعته نجاة للمطيعين. صل على محمد وآله الطيبين الطاهرين. صلى الله عليك يا مولاي يا أبا عبد الله، صلى الله عليك يا ابن رسول الله. روحي وجسمي وأرواح العالمين لك الفداء، يا غريب ويا مظلوم ويا شهيد بأرض كربلاء. ثم السلام عليكم يا أيها الحاضرون ورحمة الله وبركاته. رب اشرح لي صدري ويسر لي امري واحلل عقدة من لساني يفقه قولي. اما بعد، فقد قال الله سبحانه تبارك وتعالى في كتابه المجيد وفرقانه الحميد، بسم الله الرحمن الرحيم: يا ايها الذين امنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. اللهم صل على محمد وعلى محمد. سلسلة كلام جيكارات من مجلس ما تماري خدمت ما وما مبارك رمضان نا وسيلاتي اي موضوع اوپر છઠ્ઠો પૈગામ પેશ કર્યો હતો. લે મોઆ દે રમઝાન એ લે મોઆ દે એપ્રેન્ટિસાજ, શીખવાનો મહિનો છે. માય મુબારકે રમઝાન એક પ્રોફેસર છે, એ અમોને જે છે શીખવાડી રહ્યો છે, દર્સ દઈ રહ્યો છે, એક એક લેસન દઈ રહ્યો છે આપણને. એનાથી લેસન લેવાનું છે. ગઈકાલ રાતના આપણે જે 10 ની વાત કરી, માય મુબારકે રમઝાન આપણને એ શીખવાડી રહ્યો છે, તમે લોકો સ્વાર્થીલા નહીં બનો, મતલબ પરસ નહીં બનો, સેલ્ફિશ નહીં બનો. જેમાં ફૂ દે ફૂ, તમે જીવો છો કે મરો છો, તમે લોકો દુખી છો કે આરામથી છો, તમને ખાવાનું મળે છે કે નથી મળતો, તમને મીઠી નીંદર આવે છે કે વ્યાધિના કારણે નીંદર નથી આવતી, તમે પી પૂરવું મને તમારાથી કાંઈ મતલબ નથી. આ આપણો દીન નથી. આપણો દીન એ છે દુખી માણસને સાથ આપો. આજે ખુદાવંદે આલમે આપણને પૈસો આપ્યો છે, શા માટે આપ્યો છે? આજે તમે કોઈને સવાલ કરો, તું કબૂલ કરીશ કે અલ્લાહ તઆલા તારી પાસે તો પૈસો જતી રહે અને મધ્યમ હાલત નું બનાવે, તો આપણે શું કહેશો? ના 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 ના, મને પૈસા વાળો બનવું છે. તો પછી જો પૈસા વાળો બનવું છે, મુબારકી. અલ્લાહ તારા પૈસામાં વધારો કરે, બરકતોમાં વધારો કરે, તારા પોતરાના પર પોતરા સુધી બધા પૈસા વાળા બને, અમારી દુઆ છે. પણ આટલો છે કે દીન કહે છે, જેટલો પૈસો વધારે હશે આટલી જિમ્મેદારી કાંધા ઉપર વધારે હશે. અલ્લાહ પાસે દુઆ એ માંગે કે ખુદા, તું ફક્ત અમોને પૈસો જ નહીં આપજે, એવો દિલ બી આપજે, મોટો દિલ બી આપજે કે એ પૈસાથી મારી મારા કુટુંબ મારી ફેમિલીને બી હું આરામ પહોંચાડું, અને જે લોકોના હુકુક મારી ઉપર છે એ લોકોના હુકુકને હું અદા કરું. તો આ માય મુબારકે રમઝાન આવો પૈગંબરે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમના જમાનામાં ખુતબે શાબાનિયા પૈગંબરે ખુદા બયાન ફરમાવી રહ્યા છે, અને ખુતબા દેતા દેતા આખરમાં ફરમાવે છે, અય રોઝેદારો, અય મોમિનો, અય મુસલમાનો, જે બી માણસ એક રોઝેદારને ઇફતાર ખવડાવશે,
خداوند عالم ایک غلام آزاد کروانا ثواب اینے آپ سے نے پاچھلا جتلا بھی گناہ کرے نہیں دو چھنے اللہ تعالیٰ بدائی گناہ نے معاف کری آپ سے ایک لما ایک صحابی اوبو رہ گیو یا رسول اللہ مارے پاس یہ بھی شکتی نہ تھی ہوں ایک غریب مانس چھو ہوں غلام آزاد نہ کرا بھی شکوں یا رسول خدا ارے جنہیں اپنی بھاشا میں کہے چھے کہ میں مارا گھر نو بھی پورو نہ تھی پارتو تو ہمیں بیچانے رسو آپیس پہلا تو گھر بارا نے دوں جوئی نے ایمانی پاسے نہ تھی پیغمبر خدا یسوع کی دا بیچارو واندو نہ تھی بس تو نہیں آپ چھے نا پیغمبر ایم نہ تھی کی دا تمہیں جو کٹی سکتا ہی چھے جانے آگے چھے یا رسول خدا ہوں بیمار مانس چھو ماری پاسے ہوں غریب مانس چھو ماری پاسے شکتی نہ تھی کہ ہوں کوئی نے کھاوانو کھاوانی شکو پیغمبر خدا فرمانے چھے تو بھی معاف نہ تھی بھلے اردو کھجور تھی تو اردو کھجور تھی کہ چھے نا افطار کرو ایک گھوٹ پانی تھی کون کیسے نہیں پاسے اردو کھجور نہ تھی چلو ای پر نہ تھی پانی تو مفت ماں ملے چھے کہ نہ تھی ماں تو پر آجیس تے ایمپورت ہوں چھے جا پانی لے انہیں پانی نو گھوٹ پیراوی نے کوئی روزے دار نے جی چھے نا روزو افطار کراو انہیں پوتانی گھر دونوں نے جہنم تھی آزاد کراو ہوں اصل بات کے وہاں مانگو چماری آج چھے ہار چوری نے ویچار کرے مومنی نے کراو جالے غریبوں نے معاف نہ تھی تو آپ نے جے پیٹ بھری نے کھائی لیا چھے آپ نے کیم کرتا معافی مانی چھے افطار کرام کے بھی لیتے ایک خجور دے دیدا ایک مستحب روزوں نے میراج نو روزو راکو سواب چھے مستحب چھے پر افطار کراو تو ادھا نے سواب چھے تو بچے ایک خجور لے لے مسجد میں آگی جاسے خجور لیو ہمیں سواب آپو آئے علماء کہے چھے آہ مستحب نہ تھی આનો સ્વાદ નથી તમે રોઝેદાર ના રોઝાને આવી રીતે બગાડો નહીં આટલી કંજુ સારી ભાઈ હદીસ ની અંદર છે એને ખાવાનું ખવડાવો જો સાચે ને તી સવાબ તમે ચાહો છો તો એને તમારા ઘરે લઈ જાઓ અને નાસ્તો ખવડાવો એમને કે ખજૂર લેને મસ્જિદે આવી ગયા કે ભાઈ લે તું રોજો છોરી લે એક દુરૂદ પડીએ મહમ્મદ વાલ મહમ્મદ પર معصومین ہاں آپ را بارے بارے مام نا بارا ماما لے چھے اگیاری مام میں زندگی تو آپ نے جوئے دیتا نا در روج رات نا جارے دنیا سوتی ہوئے آنے کھاوانا آنے بوری لے آنے جاتا آنے غریبوں نے آتا ہاتا تم نے خبر چھے آپ نے جارے کوئی غریب نہیں مدد کرے آپ نے عادت بنا بھی لے گئے بس آچھے لو نکتو آنے آپ نے ہوئے کالنا درس نے اندر بیجا ایک نوہ درس نے اندر داخل پھائیے تم نے خبر چھے ایوا مانسو જે દુનિયાની અંદર ગરીબોનો ખ્યાલ રાખે છે એ લોકોની કેટલી રિસ્પેક્ટ ઇઝ્ઝત અલ્લાહની નજરમાં છે સાંભળો શહીદ મિલાદ આયતુલ્લાહ દસ્તે ગૈફ ફરમાવી રહ્યા છે અલ્લાહની જન્નતમાં આલી દરજો અતા કરે કે જે માનસની આદત આ દુનિયામાં હાથ રાખવાની છે બિચારા માથા ઉપર મેનો મતલબ શું મદદ કરવાની આદત છે બધાના પ્રોબ્લેમ દૂર કરી રહ્યા છે મદદ કરી રહ્યા છે કમઝોરીને અલ્લાહને ખબર છે કયામતના દિવસે શું ઇજ્જત આપશે આજ ઇજ્જત આપશે કયામતના મેદાનમાં જ્યારે માણસો એક એક સવાબની ભીખ માંગતા હશે સિલ્વુપલે એક સવાબનો ભીખ દે ને જહન્નમથી બચી જાઓ સિલ્વુપલે એક સવાબનો ભીખ દો ને હું જન્નતમાં જઈ શકું એવા ટાઈમે ખુદાવંતે આલમ ઈ સખી બિરાદર જે ફી સબીલિલ્લાહ અલ્લાહની ખુશી માટે સખાવત કરે છે અલ્લાહ તાલા એને બોલાવશે આવ એ સખી બિરાદર દુનિયામાં તારો હાથ ઊંચો રાખ્યો હતો ને આજે કયામતના દિવસે હું ખુદા તને આ ઇજ્જત અને માન આપું છું કે કયામતના દિવસે તારો હાથ ઊંચો જા જેની શફાઅત ખપે છે તું શફાઅત કર એ વાત એવી તમે વિચાર તો કરો બધા માણસો એ ગામના માણસો અરે અલ્લાહ તમારી મદદ કર્યો મારી શફાઅત કરો મારી શફાઅત કરો અને સખી બિરાદર છાતી તાલીને સામે આવે હા ઠીક છે ચાલ આ હું તને જહન્નમથી બચાવું વિચાર તો કરો કેટલો મોટો માન કેટલી ઇજ્જત કેટલો મર્તબો કેટલો શરફ અને જો આપણે એવા નથી તો આપણે કેટલા મહેરૂમ છે સખાવતનો મતલબ મેં ગઈકાલે કહી દીધો છે મતલબ નહીં ફક્ત પૈસા અસલ પૈસા છે પણ બધી રીતે
એ ગરીબ માણસ હોય એ પણ આપી શકે છે, જાનવરને બી આપવાથી છે ને એની બી દુઆઓ આપણને કામ આવી શકે છે. એક દુરૂદ પઢીએ મોહમ્મદ વાલે મોહમ્મદ પર. જો માય મુબારક રમઝાન, હવે હું આજના મેસેજની અંદર દાખલ થાઉં. માય મુબારક રમઝાનના ત્રણ ભાગ છે, ત્રણ અશરા છે, દસ દસ દસ. આ જે પહેલો અશરો છે એનો તાલુક રહેમતની સાથે છે. જેટલો બની શકે અલ્લાહ તાલાની રહેમતના ખજાનાને લૂંટો, જેટલો બની શકે એવા કામ કરો જેના થકી અલ્લાહની રહેમત વાજિબ થાય. એ કામ કેવા છે હું સાવ નાના નાના બે વાક્ય તમારી સામે રાખું કે જેનાથી અહેમિયત અને વાલર સામે આવે. પહેલો વાક્યો શહીદ મેરા આયતુલ્લાહ દસ્તગીર. જો કોઈ બી નેકીનું કામ, સારો કામ અલ્લાહની તોફીક વગર મત થઈ શકે છે, નથી થઈ શકતા. આજે આપણે એમ જ કહી રહ્યા છે ને, ભાઈ શું કરે, અમે ઘાયલ મૂકવાની તોફીક નથી મળતી, હવે ગુસ્સે થવાની તોફીક મૂકવાની તોફીક નથી મળતી. તોફીક મળવાનો બહેતરીન રસ્તો શું છે? સાવ આસાન છે. શું છે? સાંભળો વાક્યો. શહીદ મેરા આયતુલ્લાહ દસ્તગીર ફરમાવે છે, એક બાઈ માણસ હતી જે વેશ્યા હતી, ગંદી બાયરી, બહુ જ ખરાબ બાયરી. એ ખરાબ બાયરી જે છે ને, તોબા કરવાનું, સીધા રસ્તા ઉપર આવવાનું કોઈ એનો નિયત અને ઈરાદો ના હતો, પણ એનો દિલ સાફ હતો. એક દિવસે એને સફરમાં જવું પડ્યું. હવે એ જમાનાનો સફર, જ્યારે શેરામાંથી પાસ થતી હતી ને, તો એ સુઈ જોઈ કે એક કુવા પાસે એક કૂતરો છે જે તરસ્યો છે. જ્યારે એને પ્યાસા કૂતરા ઉપર નજર પડી એનો દિલ ભરી આવ્યો. જલ્દી જલ્દી કુવા પાસે આવે છે, પણ ડોલ બી ના હતી કે પાણી ગયો, પાણી નીકાળી શકે. વિચાર કરો તમે, જોઈ તો ડોલ નીચે પડી છે. હવે કરે તો શું કરે? દોરી નથી, ડોલ હાથમાં નથી, કરે તો શું કરે? શહીદે મેરા ફરમાવે છે, તમે વિચાર કરો, ઈ બાય માનસ કેમ કરતા કુવાની નીચે ઉતરી હશે એ પાણી કાઢવા માટે, અને પાછો કેમ કરતા એ ઉપર ચડી હશે? આટલી મહેનત કરી, બિચારો કૂતરો મરી રહ્યો છે, એને પાણીની જરૂર છે, અને નીચે ઉતરે છે, પાણી ભરી ઉપર આવે છે, એ પ્યાસા કૂતરાને પાણી આપે છે. સેફિની પોઈન્ટ ફિનાલ. અલ્લાહની રહેમત આટલી જોશમાં આવી, એ બાય માણસને તોફીક મળી, એ જે ગંદો કામ કરતી હતી તોબા કરી, સીધા રસ્તા ઉપર આવી, અને આટલી ઇજ્જતદાર બની, આટલી ફખરે કોમ બની કે તમે પહેલો ભાગ જો ને બીજો ભાગ જો. પહેલા ભાગમાં એક વેશ્યા ને ગંધી ઓરત, બીજો ભાગ અલ્લાહ એને બી તોફીક દીધો કે આજે મિંબરે રસૂલ ઉપર એનું નામ ઇજ્જત થી લેવામાં આવે છે. તમે બે ડિફરન્સ જુઓ ભાઈઓ, એ તોફીક શા માટે મેલી? કૂતરા ઉપર રહેલ કરી. આવો બીજો એક એવો સાવ નાનો વાક્યો, કારણ કે આ વસ્તુ એવી છે, એક કાનમાંથી સાંભળીને બીજા કાનમાં ના નીકળવી જોઈએ, દિલમાં બેસી જવું જોઈએ, આ આક્ત થવું જોઈએ જે આપણામાં બહુ ઓછું છે. હુજ્જતુલ ઇસ્લામ મોલાના મુસા ખુશ રવિ, આજે ઘણા માણસો કે છે ને, મોલાના સાહેબ કોઈ એવી દુઆ બતાવો ના, અમારા બચ્ચાનો મેમોઆર ફોર થાય, યાદ શક્તિ વધારે થાય, લેસન એ લોકો ફાઇન રીતે ભણી શકે, એ લોકો જે લેસન પ્રેપારે કરે છે એ લોકોને યાદ બધું રહી જાય. આર્યો તરીકો સાફ સેમ્પલ છે, સાવ સિમ્પલ તરીકો છે. આવા લખી રહ્યા છે, નજફે અશરફમાં એક ફેરી દુકાળ, ભૂખ મરવાયો, માણસો લોકો પાસે ખાવાનું ના હતો. એક તાલીબે ઇલ્મ હજી મોલાના બનવા જાય છે, બિચારો ગરીબ, એ લોકોની હાલત ની પણ એ જમાનાની કેવી, મોલાના બનવું છે તો સૌથી પહેલા તો ભૂખ્યા રહેતા શીખો, એવી હાલત. એની પાસે કઈ ના હતો, એક પૈસો, એક સેન્ટ બી એના ખિસ્સામાં ના હતો, બસ એની પાસે જે એના ચોપડા હતા એ હતા. એ કિતાબો લઈને મદરસાની અંદર જઈ રહ્યો હતો, અચાનક એની નજર પડી એક કૂતરીએ બચ્ચા દીધા છે, અને ભૂખના કારણે બચ્ચા રોઈ રહ્યા છે, એની માની છાતીથી લીપડી રહ્યા છે, અને માં આસમાન તરફ જોઈ રહી છે, આંસુ ટપકી રહ્યા છે, ભૂખના કારણે માનો દૂધ બી સુકાઈ ગયો છે. આ તાલીબે ઇલ્મ જ્યારે આ વાક્યો જોયો એનો દિલ ભરાઈ ગયો. પૈસા તો હતા નહીં, તો કે મારી પાસે એક જ ચીજ છે, મારી આ કિતાબો છે, આ કિતાબો લઈને વેચી આવું, ભલે હવે હું ભણી નહીં શકું ને, કાંઈ વાંધો નહીં, જય મદરસાની અંદર જે થોડો મહિલો એ મહિલો,
પણ હું આવી રીતે અલ્લાહની મખલૂકને નથી મૂકી શકતો. જાય એની કિતાબોને વેચી આવ્યા અને જલ્દીથી ખાવાનું લઈ આવીને કૂતરીની સામે રાખ્યા. કૂતરી ખાવાનું તો ખાય, ખાતી ગઈ અને ખાવાનું ખાય એની આંખમાં આંસુ છે ને આસમાન તરફ જોઈ છે. એ તાલીબે ઇલ્મ કહે છે, મને એમ લાગે છે કે મારા માટે દુઆ કરી રહી છે. અને ત્યાર પછી રાતના સૂતો તો શું જોયે છે, અલ્લાહ તાલા તરફથી એને સપનામાં કહેવામાં આવે છે, તું મારી એક કમઝોર મખલૂક ઉપર રહેમ કર્યો ને, એટલે આજની પછી તને ભરમવાની જરૂર નથી, તને ઇલ્મ અમો અલ્લાહ તાલા તરફથી દેવામાં આવે છે. અને જેમ આંખ ખોલ્યો ને, એક મોટોમાં મોટો સાવમ, મોટોમાં મોટો આલિમ બની ગયો. શા માટે? આ કૂતરા કૂતરી ઉપર રહેમ કરવાથી. આજે આપણા બચ્ચા જ્યારે જાતા હોય સ્કૂલની અંદર, 500 FM જે શું કહેવાય, કાંઈ ના કહેવાય, એક સંતિંદે ધોલાર બી ના કહેવાય. આપણે લોકોને આપી અને કહીએ કે બેટા કોઈ ગરીબ મળે તો એને આપી દેજે ને સવારના, તમે વિચાર કરો કેટલી બરકતો. નહીં નહીં હું આપેલો, હું હાથ, મારી પાસે અલ્ફાઝ નથી જો હું સમજાવી શકું યા સમજી શકું તો બસ છે. જે કૂતરા ઉપર રહેમ કરે એને આટલી આટલી ફઝીલતો, રહેમતો અને બરકતો મળે છે. તો જેઓ લોકો પોતાના મા બાપ ઉપર રહમ નથી કરતા, ભાઈઓ બહેનો ઉપર રહમ નથી કરતા, મોમિન ભાઈઓ ઉપર રહમ નથી કરતા, કોમ ઉપર રહમ નથી કરતા, વિચાર તો કરો એ લોકો ઉપર કેટલો અલ્લાહનો કહર અને ગઝબ હશે. એવી કેટલી મોટી મોટી ફસીલતો જે આપણને નથી મળી રહી, ફક્ત આ બેદરકારીના કારણે, બેરહમીના કારણે, મતલબ પરસ્તીના કારણે, ખુદગર્ઝીના કારણે, સ્વાર્થીલાપણાના કારણે. દેવાથી વધે છે, ઓછો નથી થતો, જિંદગીમાં બરકત મળે છે. એક દુરૂદ પઢીએ મોહમ્મદ વાલે મોહમ્મદ પર. છઠ્ઠો લેસો માય મુબારક રમઝાન થી કાલેથી ઇન્શાઅલ્લાહ તઆલા મારો જે અસલ મોઝુ હું લઈને આવ્યો હતો, જેની અંદર સવાલોના જવાબો છે, ઘણા ઘણી સમાજની આહો છે, એની ઉપર ઇન્શાઅલ્લાહ કાલેથી ડિરેક્ટમાં દાખલ થઈ જશું. બાકી જે વાતો રહી ગઈ છે ઇન્શાઅલ્લાહ મોકો ગોતીને થોડો થોડો તમારી સામે પેશ કરવામાં આવશે. છઠ્ઠો લેસો કે આપણો પ્રોફેસર માય મુબારક રમઝાન આપણને દઈ રહ્યો છે, એ છે સાવર કંટ્રોલે સે સેન્ટિમેન્ટ, savoir contrôler ses gestes, savoir contrôler ses actes. માય મુબારક રમઝાન આપણો પ્રોફેસર આપણને આદર્શ આપે છે કે તમે લોકોને તાલીમ લેવાની છે કે પોતાના ફિલિંગ, પોતાના સાંતિમાને કેમ કરતા કંટ્રોલ કરવું, પોતાના અખલાક, કિરદાર, સોચ, ફિકર, આદત એને કેમ કરતા કંટ્રોલમાં લો. આ માય મુબારક રમઝાન સૌથી ઉત્તમ, સૌથી બહેતર અમલ કયો છે, કયો હશે તમારી નજરમાં સૌથી ટોપ, કે એના જેવો બીજો કોઈ ટોપ નથી? આવો આપણે માસમીન અલી મુસલામથી સાંભળીએ. ખુતબે શાબાનિયા ખતમ થયો, ઇમામ રસાલ ઇસ્લામ ફરમાવે છે કે મૌલા અલી અલી ઇસ્લામ ઉભા રહી ગયા. ઉભા રહીને કે છે, યા રસૂલલ્લાહ, તમે માય મુબારક રમઝાનની આટલી આટલી ફઝીલતો બયાન કરી, યા રસૂલલ્લાહ, આ માય મુબારક રમઝાનમાં સૌથી બહેતરીન અમલ કયો છે, સૌથી ટોપ ક્લાસ, હાઈ ક્લાસ નો અમલ શું છે? પેગમ્બર ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ મૌલા અલી તરફ જોઈને કહે છે, યા અલી, માય મુબારક રમઝાનમાં સૌથી ટોપ ક્લાસ નો કોઈ અમલ હોય, હાઈ ક્લાસ નો કોઈ અમલ હોય તો એ છે અલ્લાહની ના ફરમાની, અલ્લાહના ગુનાથી બચવું. સો આ જો આપેલો સવાલ હતો ને જે ઇમામ અલી નો તમારી સામે રાખ્યો, હવે બીજો સવાલ તમારી સામે મા ફાતિમા ઝહરાનો રાખું છું કે બીબી પાક એક સવાલ મને કહેના છે, એક સવાલ તમને કહેના છે. હા, બીબી ફાતિમા સવાલ કહેના છે. તમે સાંભળશો તમારી રૂહાની માં બીબી ફાતિમા ઝહરા તમને શું સવાલ કહેના. આયતુલ્લાહ હુસૈન મુઝાહિરી, અલ્લાહ તાલા એને સલામત રાખે, ફરમાવી રહ્યા છે, જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા ફરમાવી રહ્યા છે કે જે રોઝેદાર પોતાની જબાન, પોતાની આંખ, પોતાનો કાન, પોતાના શરીરના બીજા ભાગોને
कंट्रोल ना करे तो एनो रोजे ने सुफायदो पहुंचा से पॉइंट इंटरोगेशन बीबी फातिमा सवाल कर रही है छे 12 सवाल थी बीबी फातिमा कह रही है छे તમે રોઝા તો રાખો છો પણ તમારી જબાનમાં કાબુ નથી કાનમાં કાબુ નથી આંખમાં કંટ્રોલ નથી વિચારોમાં કંટ્રોલ નથી આત્મામાં કંટ્રોલ નથી જે ખપે બોલી રહ્યો છો જે ખપે સાંભળી રહ્યો છો જે વાક્યો ખપે તમે કરી રહ્યો છો તો પછી હું ફાતિમા ઝહરા તમને સવાલ કરું છું તો આવો રોઝો રાખવામાં શું ફાયદો તમને કઈ ફાયદો દેખાય છે એનો મતલબ શું થઈ ગયો કે ફરમાને ખુદા છે મને આવો રોઝો નથી ખપતો મને એવા રોઝેદાર નથી ખપતા તો હવે સવાલ ત્રીજો ઉભો રહે છે તો આપણે રોઝા રાખવા મૂકી દેવે જ્યારે નથી ખપતા ને આપણે કરે છે તો રોઝા રાખવામાં ફાયદો શું ના મૂકી બી નથી શકતા એક હાકો છે જે અહીંયા અટકાઈ ગયો છે રોઝા રાખો કબૂલ ના થાય ના રાખો તો હવે 60 કફારા ભરો એક રોઝા પછવાને અને ત્યાર પછી જે કઝા બાકી રહી જશે એ કઝા બી રાખો અને નહીં રાખો તો એનો અઝાબ મળશે એટલે લેતા જાઓ જે આપણે નથી કહેતા લેતો જાઓ લેતા જાઓ હા એવા રોઝા રાખો છે માય મુબારક હે રમઝાન યા ખુદા એક આદતની આપણે આજે તોબા કરી લે સાંભળશો શાબાનનો છેલ્લો સેમેન છે છેલ્લો વીક છે લાસ્ટ વીક ઓફ માય શાબાન રસુલ્લાહ એક બુઢો માણસ ઝૈફ માણસ બેઠો છે એ કે યા નબી અલ્લાહ હું એકલો રોજો નથી રાખ્યો મારી ફામી બી રોજો રાખી છે તમારી વાત હું ઘરે કહ્યો ને તો મારી ઘરવાળી મારી બે દીકરીઓ એ લોકો બધાય રોજા રાખ્યા છે એ લોકો વાસ્તે તમે ઇફ્તાર આપશો પૈગંબરે ખુદાએ ફરમાવ્યા એ બુઝુર્ગ તમારો રોજો કબૂલ છે પણ તમારી દીકરીનો રોજો કબૂલ નથી તમે લ્યો ઇફ્તાર કરો આ ઝૈફ જ્યારે આ સાંભળે છે એને શોક લાગ્યો કેમ પેગંબર આવી રીતે કીધા ઘરે આવીને એના દીકરીઓને કહે છે એના દીકરી આવી બાબા અમારી પાસે રસૂલ ખુદાના ઘરથી ઇફ્તાર લઈ આવ્યા પેગંબરે ખુદાએ કહ્યું દુઃખની વાત એ છે કે પેગંબર મને કહે છે કે મારો રોઝો કબૂલ છે તમારો રોઝો કબૂલ નથી તો એ બે દીકરી જ્યારે આ સાંભળ્યા ને એક શોક લાગ્યો ને રસૂલ ખુદાએ કારણ કે કીધું તો ને એક મિરાકલ જેવો જોયા કે એના મોઢામાંથી ગોશના કટકો નીકળ્યો બંને દીકરીઓના મોઢામાંથી આ જયારે આ વિઝ્યુ જોયા આવી હાલત જોયા ગભરાઈ ગયા એ લોકો બધા દોડતા દોડતા રસૂલ ખુદા પાસે આવ્યા આ બે દીકરીઓ આપણે કહે છે યા નબી અલ્લાહ આ અમે શું જોઈ રહ્યા છે અમારા ઘરમાં કેવું બનાવ આવી રહ્યો છે યા રસૂલ ખુદા અમે ગઈકાલ રાતના ગોશ્ત નથી ખાધા અમારો પેટ ગોશ્તથી ખાલી છે પણ છતાં બી હમણા આ પ્રમાણેનો દેખાવ થયેલો મતલબ શું થાય છે પેગંબરે ખુદાએ કહ્યું હા સાંભળો મેં કહ્યું હતું ને તમારો રોઝો કબૂલ નથી હા તો તમે લોકો તમે બંને બહેનો ઘીબત કર્યા હતા કે નતા કર્યા અને ખુદાવંદે આલમ કુરાનમાં શું કહે છે તમે પસંદ કરશો તમારા ભાઈ એ મૈયતનો ગોશ્ત ખાઓ મોજે લવ્યાંદ દા કાદાવર હે એ એ એ એ પણ ખાલી મૈયતનો ગોશ્ત ના ખાઓ કાચો કાચો ગોશ્ત ખાઓ એમને કે શીખ બનાવે અંદર લીંબુ બી રાખે મરચા બી રાખે હા બધી જાતો મસાલો બી રાખે ખબર ને શું ને શું રાખે એ ના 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 આમ કાચો કાચો ગોશ મૈયતનો કાપો અને લઈને ખાઓ શું તમે પસંદ કરશો અલ્લાહ તાલા તો કીધો છે ગીબત કરું મૈયતનો ગોશ્ત ખાઉં છે એ પણ ભાઈનો ગોશ્ત ખાઉં છે તમને શરમ ના આવી રોજો રાખીને ગીબત કર્યા તો અઝીઝો હું સવાલ કરું છું કે આપણામાંથી કોણ એવો સાવકાર છે જે કહે હું ગીબત નથી કર્યો હું નથી કહેતો નથી કરતા ના ના સાવ ખોટી વાત છે ગીબત આપણે બધાય કરી રહ્યા છે ગીબત તો ડેફિનેશન શું છે આજે ઇલ્મ હોય તો છે ખુલુસ ઓછો થઈ ગયો છે જેવી રીતે તમે એક વકીલને જોયા છો ને ટ્રિબ્યુનલની અંદર એક માણસ ખૂબ કેરો હશે કાતિલ હશે એનો દોષી લઈ લેશે વાતુને અન્યાને ઉમા ગુમાવશે આ આર્ટિકલે ને આ આર્ટિકલે ને જે ખૂની હશે ને બે ગુના સાબિત કરીને કાઢી નાખશે
કારણ કે શું એની પાસે ઇલ્મ છે, એ જાણે છે, એ રમ આ બધી રમત જાણે છે. આજે આજે જે છે ને મસાયલ શીખી લીધા, ધરમ શીખી લીધા, પણ ખુલુસ ના શીખા. એના માટે આ ડાબી જમણી જમણી બાજુના જે છે ને દરવાજાથી જે છે ને કાંઈ ને કાંઈક આપણે આર્થિકલે નીકાળી આવે છે. એના માટે હું અક્ષર કહું છું, ભણેલા માણસો જયારે આદા ચાલે ને ત્યારે કયામત પહેલા કયામત આવી જાય છે. હા સામે વાળાનો એપ ખુલતો હતો કે નતો ખુલતો? ના ખુલતો હતો કે નતો ખુલતો? એની સામે વાત જાય તારી આવી વાત થતી હતી, એ રાજી થશે કે ખુશ થશે? તો હવે આપણે આ સેમ્પલે ખાલી કોમેન્ટ્રી, તો આ કોમેન્ટ્રી ગિબતમાં દાખલ થઈ કે ના થઈ? ઓ મોના નસાય, અમે તો આ તો ખાલી જોક કરતા હતા, પ્લાન હસી રહ્યા હતા, કરું છે હસી રહ્યા હતા, હસવું જોઈએ, સ્ટ્રેસ દૂર થઈ છે, વાત સાવ સાચી છે. પણ એની ઉપર જે તમે બ્લાક કર્યા, એની ઉપર જે જોક કર્યા, એ જોક કરવામાં એના એપ ખુલતા હતા કે નતા ખુલતા? જો કે ઓછો હા, તો પછી આ ગિબત નથી તો શું છે? ગિબત આ મોદ. હા તો પછી આપણે આ શું કરી રહ્યા છે? કઈ રમત રમી રહ્યા છે? અચ્છા મને વાક્ય બી બયાન કરવું હતો પણ વાત ખતમ થઈ ગયો, વાક્યને મૂકી રહ્યો છું, મોકો ગોતીશ, મેં લોકો વાક્યો રાખીશ. આવો આપણે એન્ડમાં પહોંચી જાય. આવો ગિબતની તોબા બી કેવી રીતે આપણે કર્યા? આજ દિવસ સુધી કોઈ દિવસ આપણે કોઈની ગિબત કર્યા છે ને માફી માંગ્યા છે? માફી બી માંગ્યા છે તો સાવકાર તરીકે. શબે કદર આવી, ઈદની રાત આવી, ભાઈજાન મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. તો એટલે ભૂલ થઈ નથી, એટલે એ પણ નહીં કે મારાથી ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ હોય તો સોના જેવી ઓલાદ છે. આપણે બે નાગરદાયમાં કરી ગુમાવી નાખે છે મદરસા ની અંદર. મારો તાલીમ એમ દસ આપતા હતા તો એક તાલીમ એમ કહે, મોલાના સાહેબ માફ કરજો, તમે રજા આપો છો કે હું તમને એક વાત કહું? જી હા. કે મૌલાના સાહેબ, જો આ સમાજની અંદર ગિબત ખતમ નથી થતી અને માણસો ડરતા નથી તમારા કારણે, મારા કારણે તમે વિચાર કરો? કે જી હા. હા કબૂલ છે, મારા કારણે કહા, તમારા થકી, તમારા નિર્ભર થકી માણસો ગિબત કરે છે અને ગિબત કરતા ડરતા નથી. તો કે અચ્છા દીકરા, કબૂલ છે, મને સમજાવો તો તારી આ હાઈ ફિલોસોફી મારા સમજમાં ના આવી. તો કે મૌલાના સાહેબ, ઈદ ની રાત આવશે, શબે કદર આવશે, તમે મિંબર ઉપર બેસી ગલા ફાડશો અને ગલા ફાડી ફાડીને શું કહેશો? મોમિન ભાઈ છે, મોમિન ભાઈને માફ કરો, ખુદા તમને માફ કરશે. આજે તમે કોમને બગાડો છો. એના કરતા તમે એમ કરો ના, મિંબર ઉપર બેસીને કહો, એ કિંમત કર્યા માફ નથી, માફી કમે છે $2000 દે, બીજી કિંમત કર્યા માફ નથી $5000 દે, ઓ તમે કિંમત કર્યા ના માફ નથી $10000 દે, તો તને માફ કરીશ. તો કે મૌલાના સાહેબ, મિંબર પર બેસીને આનો સે કરી નાખો, જો જો બીજા દિવસે બધાય કિંમત કરવા બંધ કરી દેશે, તમે કોને બગાડો છો? એ દૂધ પર હે મોહમ્મદ વાલે મોહમ્મદ પર અલ્લાહ પછી મેં એને સમજાવ્યો કે મારા ભાઈ ફક્ત દુનિયા નહીં, આપણાથી બી ભૂલ થઈ જાય છે. બે પુરફુતિર ઇલા રેસો, આજે આપણે બહુ લેશે લઈ લીધા છે. ગિબતની તોબા નિમેરો આયા ઉસુલે કાફી. ઇમામ સાદિક ઇસ્લામ ફરમાવે છે કે જ્યારે બી તમને એ માણસ યાદ આવે જેની તમે ગિબત કર્યા છો, ત્યારે એના માટે ઇસ્તિગફાર કરો, અલ્લાહ પાસે માફી માંગો. રમઝાન મહિનો આવી ગયો, ફક્ત પોતાની માફી ના માંગે, જેની ગિબત કર્યા છે દરરોજ એનું નામ લેવાનું છે. ખુદાવંદા આ મોમિન ભાઈને તું માફ કરી દેવે, ખુદાવંદા આ મોમિન ભાઈ પર તું રહેમ કરીને માફ કરી દેવે, ખુદાવંદા આ મોમિન ભાઈને તું રહેમ કરીને માફ કરી દેવે. હવે જો આપણે લિસ્ટ બનાવશો
તો હું ધારું છું આપણે પોતાની દુઆ માંગવાનો ટાઈમ નહીં મળે. તું નથી લાગતો રમઝાન મહિનાથી લેસન લઈ લેવે કે આજની પછી મોઢા ઉપર ના નથી ખપતો. મજલિસ તૈયાર, આજની મજલિસ ખતમ. આપણે બીબી ફાતેમાના ઘરે બેસી બીબી ફાતેમાના નામથી આપણે અલ્લાહને વાયદો કરે, ખુદાવંદા તું મને આ માફ કરવાઈ દે, તું બી માફ કરી દે, હું બીબી ફાતેમાના નામથી પ્રોમિસ કરી રહ્યો છું ખુદાવંદા, આજની પછી હું કોઈ મોમિનને ક્રિટિકે નહીં કરું, કોઈની ઘીમત નહીં કરું, કોઈનો દિલ નહીં દુખાવું, કોઈનો મજાક નહીં ઉડાવું. બીબી ફાતેમાના ઘરે આપણે બીબી ફાતેમાના નામથી આજે જો આપણે એમ કરવામાં કામયાબ થઈ ગયા, યકીન માની લ્યો આપણો માહે મુબારક રમઝાન કામયાબ થઈ ગયો. થાશે નહીં, આપણો માહે મુબારક રમઝાન થઈ ગયો. અને તમે એ યાદી નહીં કરો હું આ પ્રોમિસ કરી લઈશ પછી કંટ્રોલ ના કરી શકો, તો બીબી ફાતેમાનો નામ એની ઇજ્જત એની અસમત કંટ્રોલ કરાવશે. ક્યારેક ભૂલ બી થઈ જશે તરત જ માશાના ડેટ કરી લેશું. બીબી ફાતેમાનું નામ શબે જુમા છે ને આજ, જનાબે ફાતેમા ઝહરા જન્નત મૂકીને કરબલા તરફ જઈ રહ્યા છે. અંબિયાની રૂહ કરબલા, ઔસિયા કરબલા, મલાઈકા કરબલા, આપણે ભી અહીંયા કરબલા, આ શબીહે કરબલા છે. તમે વિચાર તો કરો આજ રાતમાં બીબી ફાતેમા ઝહરા જ્યારે હુસેનની મુસીબતોને યાદ કરીને રોતા હશે, એ વખતે મલાઈકાની શું હાલત, પૈગંબરે ખુદાની શું હાલત હશે. હું કહું યા ફાતેમા ઝહરા, હુસેનની કઈ મુસીબતને યાદ કરીને રોયા હશો તમે? સાહેબે નહીં ભૂલ અપરાધ લખે છે હુસેન અલેસલામના સૂખા ગલા ઉપર શિબ્ર ખંજર મારી મારીને ગલાને કાપ્યો છે. આઠમી વખતે શિબ્ર માર્યો ને તો ત્યારે હસને મુસ્તફાએ મોઢું ફરાવી દીધા. નવમી માં અલીએ મુર્તઝા, દસમી માં જે છે ને રસૂલે ખુદા, જ્યારે 11મી વખતે શિબ્ર છરો માર્યો ન, હુસૈન જેવા સામેના મોઢાથી નીકળી પડ્યો માં, આવાજ આવી બેટા હુસૈન તારી માં મોજૂદ છે મારા ખોરામાં, અરે તારો માથું કપાય છે, અઝાદારો બારમી ઝર્બ ચાલે, હુસૈન નો ગલો કપાનો, ફાતેમાની ચીખ નીકળી, હાય મારો પ્યાસો. Oh, inna lillahi wa inna ilayhi raji'un.